श्रीमद्भागवतम स्कंद प्रथम अध्याय 14 श्लोक संख्या 32-33 भगवान कृष्णनो अंतर्ध्यान धौ तथेवानुचराः शौर्यः श्रुत देव उद्धव आदयः सुनंद नंदन शीर्षया ये च अन्य सात्वऋषभः अपि स्वसत्यास्ते सर्वे रामकृष्ण भुजाश्रयः अपि स्मरन्ति कुशलम् अस्माकं बुद्ध सहदयः तथा एव तेवीज रीते अनुचराः नित्य संगी शौर्यः भगवान श्री कृष्ण ना जीवा के सुत देव उद्धव आदय उद्धव वगैरह सुनंद नंद शीर्षणाय अन्य आगेवानों ये तेव बधा च अने अन्य बीजा सात्वतः मुक्त आत्माओं ऋषभा उत्तम पुरुषो अपि जोके स्वसितः कुशल छे आस्ते छे सर्वे तेव बधा राम बलराम कृष्ण भगवान कृष्ण भुज आश्रयः ना रक्षणमा अपि छे ने स्मरन्ति याद करे छे कुशलम क्षेम कुशल अस्माकम आपना विषय बत्त सहोदा शाश्वत मैत्री थी बंधायेला अनुवाद जगतगुरु श्रील प्रभुपाद महाराज द्वारा जगतगुरु श्रील प्रभुपाद की जय। ते उपरांत सुतदेव उद्धव तथा अन्य नंद सुनंद तथा अन्य मुक्त आत्माओं अग्रणीओ के जीवो भगवान ना नित्य संगी छे अने भगवान बलराम अने कृष्ण द्वारा रक्षायेला छे तेओ सौ पोतपोताना काम सारी रीते करे छे ने आपणी साथे सदाकाल मैत्री संबंध ने बंधायेला तेओ सौ आपना कल्याण विषे पूछे तो छे ने। भावात्मा जगतगुरु श्रील प्रभुपाद मां लखे छे उद्धव जेवा भगवान कृष्णना बधा ज नित्य संगीओ मुक्त आत्माओ होय छे अने ते सौ भगवानना कार्यने सिद्ध करवा माटे भगवान कृष्ण साथे आ भौतिक दुनिया में अवतर्या हता। पांडवो पण मुक्त आत्माओ छे अने तेओ आ पृथ्वी पर भगवान कृष्ण ने तेमनी दिव्य लीलाओं में सेवा आपवा माटे अवतार्या हता। भगवद गीता 4:8 कह्या मुजब भगवान अने तेना शाश्वत साथीदारों के जेओ पण भगवाननी माफक मुक्त आत्माओ छे तेओ काल अंतरे पृथ्वी पर आवे छे। भगवान ते बधु जाने छे पण तेमना साथीदारो मुक्त आत्मा होवा छता भगवाननी तटस्थ शक्ति होवाने लीधे बधु भूली जाय छे। विष्णु तत्व अने जीव तत्व में एटलो तफावत छे। जीव तत्व भगवाननी अति सूक्ष्म शक्ति कणो छे अने तेथी तेओ सर्व समये भगवाननी रक्षणनी जरूर छे अने भगवानना नित्य सेवकोने सर्व समये रक्षण आपवा भगवान खुश थाय छे। तेथी मुक्त आत्माओ पोताने भगवान जेटला ज मुक्त के भगवान जेटला शक्तिशाळी कदी मानता नथी पण तेओ भौतिक अने आध्यात्मिक एम बन्ने जगतमां बधा ज संजोगोमां हमेशा भगवाननुं रक्षण शोधे छे। मुक्त आत्मानुं आ अवलंबन ए स्वरूपगत छे कारण के मुक्त आत्माओ अग्निना टणखा जेवा छे के जे अग्नि साथे रहीने ज पोतानो प्रकाश प्रदर्शित करी सके छे। स्वतंत्र रीते नहीं स्वतंत्र होय तो टणखो प्रकाशमां बुझाई जाय छे भले अग्निनो गुण ते के प्रकाश तेमनामां होय। आम
જેઓ ભગવાનનું રક્ષણ ત્યજી દે છે અને આધ્યાત્મિક અજ્ઞાનને લીધે પોતે પોતે કહેવાતા ભગવાન બને છે, તેઓ લાંબા કાળથી અતિ આકરી તપસ્યા પછી પણ ફરીથી આ ભૌતિક જગતમાં પાછા આવે છે અને બધા વૈદિક સાહિત્યનો આ ચુકાદો છે. ઓમ અજ્ઞાનતિમિરંધસ્ય જ્ઞાનંજન્ય શલાકાય ચક્ષુર્મીલિતિ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમઃ વિષ્ણુપાદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વિકાસ સ્વામી નામિની. નમઃ વિષ્ણુપાદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામી નામિની. નમસ્તે સારસ્વતી દેવે ગૌરવાણી પ્રચારિણી વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્યાદેશ તારિણી શ્રીકૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. તો અહીંયા નિત્ય ભાગવતમમાં ભગવાન કૃષ્ણનું અંતર્ધ્યાન થવું એ અધ્યાય ચાલી રહ્યો છે. તો આપણે આગળ જોયું કે એકથી દસ શ્લોકમાં યુધિષ્ઠિર મહારાજ ભગવાનના અંતર્ધ્યાન થવાની આ શંકા વ્યક્ત કરે છે અને અગિયારથી વીસ શ્લોકમાં અપશુકન અલગ અલગ પ્રકારના યુધિષ્ઠિર મહારાજનો અનુભવ થાય છે. 21-24 શ્લોકમાં અર્જુનનું દ્વારકાથી આગમન થાય છે અને 25-33 આજનો છેલ્લો શ્લોક 33 છે તેમાં યદુઓના ક્ષેમ કુશળ વિશે ભગવાન યુધિષ્ઠિર મહારાજને જિજ્ઞાસા કરે છે. તો પૂછે છે યુધિષ્ઠિર મહારાજ, કેમ કે એમને જે અપશુકન થયા એના કારણે એ પહેલાં નારદ મુનિ આવ્યા હતા અને કહ્યું હતું કે ભગવાન જ્યાં સુધી આ ધરાધર પર છે ભગવાનના લીલા સમાપ્ત કરી જાય પછી તમે પણ આ જગત છોડીને ચાલ્યા જજો. તો જે અપશુકન થાય છે યુધિષ્ઠિરમાં ધર્મરાજ છે, તો એ જે હજી અપશુકનનું જોઈ છે એને અંદાજ આવી જાય કે કદાચ ભગવાને આ ધરાધર છોડી દીધી લાગે છે. તો એ પ્રશ્ન પૂછે છે. તો ભગવાનના ભક્ત હંમેશા ભગવાનની આજ્ઞા પ્રમાણે કાર્ય કરે એટલે અર્જુનને મોકલે છે કે દ્વારકા જા અને ભગવાનની આગલી યોજના શું છે એનું જાણ કર કે ભગવાન હવે શું કરવા માંગે છે. તો ઘણો સમય થઈ ગયો, 7 મહિના વીતી ગયા હતા પણ અર્જુન પાછા આવ્યા નહીં હતા એટલે એ ભીમને પૂછે છે યુધિષ્ઠિર મહારાજ કે મને આટલા અપશુકન દેખાઈ રહ્યા છે તો કંઈક દ્વારકામાં કુશળ તો હશે ને. અને પછી અર્જુન આવે છે તો અર્જુન જ્યારે એને પ્રણામ કરે છે ત્યારે જોઈ છે યુધિષ્ઠિર મહારાજ કે અર્જુનનું મુખ ઉતરી ગયું હોય છે, એ ખુશ નથી હોતો, એની મુની ક્રાંતિ નષ્ટ થઈ ગઈ હોય છે. તો બધા પ્રશ્ન પૂછે છે કે ભાઈ શું થયું અને શું ભગવાન આ ધરાધર પર એના સાથીઓ વિશે પૂછે છે. આજનો જે શ્લોક છે કે સુતદેવ ઉદ્ધવ અન્ય નન સુનન તથા અન્ય મુક્ત આત્માઓના અગ્રણી કે જેઓ ભગવાનના નિત્ય સંગી છે અને ભગવાન બલરામ અને કૃષ્ણ દ્વારા રક્ષાયેલા છે તે સૌ પોતપોતાની કાર્ય સારી રીતે કરે છે ને, પૂછે છે. અને આપના સદાકાળ મૈત્રી સંબંધને બંધાયેલા તે સૌ આપના કલ્યાણ વિશે પૂછે તો છે ને, અર્જુનને પ્રશ્ન પૂછે છે. અને પ્રભુપાદજી બહુ સુંદર તાત્પર્ય લખે છે. પ્રભુપાદજી લખે છે કે જેઓ ભગવાન કૃષ્ણના બધા નિત્ય સંગી મુક્ત આત્માઓ હોય છે, તો ઉદ્ધવ જેવા ભગવાનના જે કૃષ્ણના નિત્ય સંગીઓ છે તે મુક્ત આત્માઓ છે. એ અવિતે આપણી જેમ 84 લાખ યોનિમાંથી નથી આવ્યા, ભગવાનના ધામમાંથી ભગવાનની સેવા માટે આવે છે. આચાર્ય કહે છે કે આ જગતમાં બે પ્રકારે લોકો આવે છે, બે પ્રકારના પ્રાણીઓ આવે છે. એક તો જે પહેલાં જે આવે છે તે કૃષ્ણની વાણીનો પ્રચાર કરવા માટે અને બીજા આવે છે પોતાની ઇન્દ્રિય તૃપ્તિ માટે આવે છે. આપણે વિચાર કરવાનો છે કે આપણે શું કરવાનું છે, ભગવાનની વાણીનો પ્રચાર કરવાનો છે કે આપણી ઇન્દ્રિય તૃપ્તિ કરવાનું છે. જે લોકો ગુરુ શિષ્ય પરંપરા દ્વારા નથી જોડાયા એ લોકો બધા જ પોતાની ઇન્દ્રિય તૃપ્તિ માટે કાર્ય કરે છે. પણ આચાર્યો આપણે સમજાવે છે કે આ જગતમાં ભગવાનની ભક્તિ સિવાય બીજું અન્ય કોઈ કાર્ય નથી. કૃષ્ણ ભક્તિ એકમાત્ર મનુષ્ય જીવનનું કાર્ય છે, એના સિવાય જે પણ તમે કંઈ કરો છો એ બધું સ્વમેવ હિ કેવલમ.
એ આપણે બધું બંધનમાં જ બાંધે છે. તો આ જે શ્લોકમાં જે નામ લખાય છે સુખદેવ ઉદ્ધવ નંદ સુનંદ બધા 84 લોકમાંથી 84 લાખ યોની ભ્રમણ કરી નથી આવ્યા. ભગવાનના નિત્ય પાર્ષદ છે, ભગવાનની સેવામાં, ભગવાનની સહાયક માટે આવે છે, ભગવાન કૃષ્ણની સેવામાં. આચાર્ય કહે છે કે ભગવાનના મુક્ત પાર્ષદો ભગવાનની સેવામાં, ભગવાન રામચંદ્ર વખતે પણ બધા દેવતાઓ વાનરના રૂપમાં આવ્યા, અને ભગવાન કૃષ્ણની લીલામાં યદુવંશમાં બધા દેવતાઓ આવ્યા. ભગવાનના ભક્તો ભગવાનની હંમેશા, ભગવાનના ભક્તો ભગવાનની હંમેશા સેવામાં લાગેલા રહે, કે ભગવાનને કઈ રીતે પ્રસન્નતા થાય એ સેવામાં લાગેલા હોય. ચૈતન્ય મહાપ્રભુ બી આવ્યા ત્યારે બધા એના પાર્સલો લઈને આવ્યા, પણ ચૈતન્ય મહાપ્રભુની સેવામાં મુક્તાત્મા પણ અને બદ્ધ આત્માઓને પણ ભગવાનની સેવામાં લગાવ્યા ચૈતન્ય મહાપ્રભુની કૃપાથી. તો આપણે લોકોએ ભગવાનની સેવામાં હંમેશા લાગવું જોઈએ. ભગવાનની સેવા આપણે કઈ રીતે સમજી શકીએ? ગુરુના માધ્યમ દ્વારા આપણે ભગવાનની સેવા સમજી શકીએ. કઈ રીતે કરવી? કેમ કે ભક્તિમાં શું છે, ભક્તિમાં સાધન અને સાધ્ય બંને એક જ વસ્તુ છે. ભક્તિમાં સાધન અને સાધ્ય એક જ વસ્તુ છે. બીજી કોઈ પ્રક્રિયા કરીએ ને તો સાધન અલગ વસ્તુ છે ને સાધ્ય અલગ વસ્તુ છે. માની લો કે આપણે સ્ટેશન પર જવું છે, અત્યારે આપણે ગુરુમાં નવસારી લાવવાના છે, તો લાવવાનું સાધન અલગ વસ્તુ છે ને પહોંચવાનું ડેસ્ટિનેશન અલગ છે. સાધન અને સાધ્ય વસ્તુ અલગ છે, પણ ભક્તિમાં એવું નથી. ભક્તિમાં સાધન પણ ભક્તિ જ છે અને સાધ્ય બી ભક્તિ જ છે. પ્રભુપાદજી ઉદાહરણ આપે કેરીનું, અત્યારે કેરીની સિઝન ચાલે છે, તો કાચી કેરી પણ કેરી જ છે અને પાકી કેરી પણ કેરી જ છે, પણ ફરક શું છે? રસનો. જ્યારે પાકી જાય છે કેરી ત્યારે એમાં રસનો આસ્વાદ વધારે થાય છે. તો આપણે લોકો આ જગતમાં પણ છીએ, તો આધ્યાત્મિક જગતમાં જઈશું તો શું કરવાનું છે? ભગવાનની સેવા. અહીંયાથી આપણે કદાચ ભગવાનના ધામમાં લઈ જાઓ તો આપણે શું કરશું? ભગવાનની સેવા. અહીંયા પણ શું કરવાનું છે? ભગવાનની સેવા. તો ભક્તિમાં સાધન અને સાધ્ય એક જ વસ્તુ છે. તો કેમ અહીંયા કરીએ અત્યારે ત્યાં સારી રીતે સેવા નહીં કરીએ, સારી રીતે ભક્તિ નહીં કરીએ? કેમ કે મનુષ્ય જીવનમાં જ એક આપણે સમજી શકીશું ભગવાનને. એટલા માટે વારે વારે આપણે એક જ વસ્તુ કહેવામાં આવે છે કે મનુષ્ય જીવન મળ્યું છે તેનો ઉપયોગ કરી લો, થોડા સમય માટે તે ચાલ્યું જશે. લભવા સુદુર્લભિદમ બહુ સંભવા માંડે માનુષ્ય મર્ફદમ અનિત્ય ધીર તૂર્ણમ યતેતા પટે મૃત્યુ યાવત વિષય સર્વત્ર ખલુ છે. બહુ દુર્લભ છે આ મનુષ્ય જીવન મળવું, તેમાં પણ વિશેષ આ ચૈતન્ય મહાપ્રભુની કૃપાથી આપણે આ કલયુગમાં ઇસ્કોનમાં આવી ગયા છે. પ્રભુપાદની કૃપા એકમાત્રથી. યદી પ્રભુપાદ ન હોતે તો ક્યાં હોતા? હમલોગ પ્રભુપાદ નહીં હોતે તો આપણું શું થતે? ગુરુ મહારાજ કેટલા પ્રયત્ન કરે છે પ્રચાર કરવા માટે, તો ગુરુ મહારાજ અને પરંપરાની કૃપાથી આપણે આ ભક્તિમાં આવી ગયા છે, અને આપણે લોકો બધા દીક્ષિત પણ થઈ ગયા છે. તો હવે આપનું એકમાત્ર કાર્ય છે કે કઈ રીતે ભગવત પ્રેમ પ્રાપ્ત કરવો, ભગવાનની સેવા કઈ રીતે સારી રીતે કરવી. શ્રીમદ ભાગવતમમાં બહુ સુંદર એક ઉદાહરણ આવે છે 7મા સ્કંદમાં. ધનુહિતસ્ય પ્રણવયમ પથંતી શરણમ તુ જીવમ પરમ એવ લક્ષ્ય. તો એના તાત્પર્યમાં શીલ પ્રભુપાદજી લખે છે કે એનો અર્થ છે ગુજરાતી કે વૈદિક પ્રણામ મંત્ર ધનુષ જેવા છે અને જીવાત્મા તીર સમાન છે અને એનું લક્ષ્ય છે પરમેશ્વર. તો આપણે લોકોને જે ભક્તિ માટે પ્રગતિ કરવા માટે જે કંઈ સાધનની જરૂર છે એ બધું આપણે ગુરુ શિષ્ય પરંપરા દ્વારા મળી ગયું છે. આપણે લોકોને બધાને હરે કૃષ્ણ મહામંત્ર ગુરુ શિષ્ય પરંપરા દ્વારા પ્રાપ્ત થયો છે. તો શું કહે છે એ શ્લોકમાં કે ધનુષ્ય હરે કૃષ્ણ મહામંત્ર એક ધનુષ સમાન છે. તો જીવ તીર સમાન છે. તો ધનુષની મદદથી જો આપણે તીરને સારી રીતે ફેંકશું તો આપણે ક્યાં જઈશું? ભગવાનના ધામમાં. તો આપણે લોકોને ગુરુ મહારાજની કૃપાથી પરંપરામાં જોડી દેવામાં આવ્યા છે, જે ભગવાન શ્રી કૃષ્ણથી શરૂ થયેલી પરંપરામાં આપણે જોડી દેવામાં આવ્યા છે.
અને એ પરંપરા દ્વારા મારફતે આપણે ભગવાનના ધામમાં જઈ શકીશું. કદાચ આપણે ડાયરેક્ટ ભગવાનને પ્રાર્થના કરશું, ભગવાન નહીં સાંભળશે, પણ આપણે જો ગુરુ મહારાજના માધ્યમથી પ્રાર્થના કરશું તો ભગવાન અવશ્ય સાંભળશે. કેમ કે આપણે એટલા શુદ્ધ નથી કે આપણી પ્રાર્થના ભગવાન સાંભળે, પણ ભગવાનના પ્રતિનિધિઓ જે ભગવાનની ભગવાન એના એના પ્રતિનિધિ માટે આવે છે. પરિત્રાણ અહીંયા કે પરિત્રાણ એ સાધુના વિનાશાય છે દુષ્ટિતામ ધર્મ સંસ્થાપના થાય સંભવામી યુગે. ભગવાન શું કેમ આવે છે? ભક્તોની રક્ષા કરવા માટે આવે છે. તો એવા શુદ્ધ ભક્તના આશ્રયમાં આપણે જો ભક્તિ કરીશું તો આપણે જલ્દીથી ભગવાનના ધામમાં જઈ શકીશું. આપણે અહીંયા ગુરુ મહારાજની આજ્ઞા પ્રમાણે કોઈ કાર્ય કરીશું તો ગુરુ મહારાજ શું કહેશે? પ્રભુપાદને કહેશે કે આ એક મારો શિષ્ય છે સુરતમાં, એ બહુ સારી રીતે સેવા કરી રહ્યો છે. તો પ્રભુપાદ એમના ગુરુ મહારાજને કહેશે, એમના ગુરુ મહારાજને કહેશે. એમ કરતાં કરતાં ચૈતન્ય મહાપ્રભુ સુધી જશે અને ચૈતન્ય મહાપ્રભુથી ભગવાન સુધી ચાલી જશે. તો આ જે પરંપરામાં આપણે જોડાઈ ગયા છે અને એ આપણે બહુ સુઅવસર મળ્યો છે આ પરંપરામાં જોડાવાનો, તો એનો દુરુપયોગ નહીં કરો. બસ કોઈકના થોડા વખત છે આપણા દરેકના, કોઈ 10 વર્ષ જીવશે, કોઈ 15 વર્ષ, કોઈ 20 વર્ષ, કોઈનું નક્કી નથી. ગમે ત્યારે આપણે આ શરીર છોડવું પડશે. તો આપણે શરીર છોડવાની તૈયારી શું છે? આપણા લોકોની શરીર છોડવાની કોઈ તૈયારી છે? એવી કોઈ તૈયારી નથી કરતા. પણ આપણે બહુ ભાગ્ય છે કે ભક્તોના સંગમાં આપણે અહીંયા મળ્યું છે આ ભક્તિ કરવાનું. તો બહુ જરૂરી છે ભક્તોના સંગમાં ભક્તિ કરશું તો આપણે નિશ્ચિત ભગવાનના ધામમાં જઈશું. એવું નથી કે આપણે મુક્ત થઈ જઈશું તો ભગવાન મતલબ આપણે ભક્તોની સંગની જરૂર નહીં પડશે. નહીં, ભક્તોના સંગની જરૂર આપણે દરેક જગ્યાએ પડશે. શ્રીમદ ભાગવતમમાં આપણે જોઈએ છે કે પ્રચેતાએ ભગવાન શંકર પાસે દીક્ષા લીધી હતી. ભગવાન વિષ્ણુને દર્શન થયા હતા, પછી પણ એમને ગુસ્સો આવ્યો, પણ જ્યારે નારદ મુનિ એમને શિક્ષા આપે છે ને ત્યારે એ ભગવદ્ ધામ જાય છે. તો ભક્તોનો સંગ બહુ ઇમ્પોર્ટન્ટ છે. બીજું, પૃથુ મહારાજને પણ ભગવાનના દર્શન થયા પછી અંત સમયે 4 કુમાર એની પાસે આવે છે અને અને એને ઉપદેશ આપે છે, પછી ભગવદ્ ધામ જાય છે. શ્રીમદ ભાગવતમમાં બધી વાર્તા છે. બલિ મહારાજને પણ ભગવાનના દર્શન થયા વામનદેવ પાસેથી, પણ જ્યારે પ્રહલાદ મહારાજ આવીને એમને શિક્ષા આપે છે ત્યારે એ ભક્તિ કરવા લાગે છે, ત્યાં ભક્ત બને. ધ્રુવ મહારાજને પણ ભગવાનના દર્શન થયા તો પણ ક્રોધ આવે છે, પણ જ્યારે સ્વયંભૂ મનુ તેમને આવીને ભક્તિની શિક્ષા આપે છે ત્યારે ભજન કરવા લાગી જાય છે. ચૈતન્ય મહાપ્રભુ સ્વયં આપણે એમની આશ્રમથી શીખવે છે. એમને ધ્રુવ ચરિત્ર અને પ્રહલાદ ચરિત્ર 100-100 વાર સાંભળ્યું ગદાધર પંડિત પાસે. તો ભક્તિ કરવા માટે એક સુઅવસર છે ભક્તોનો સંગ, અને એ આપણને મળી રહ્યો છે. તો એનો પૂરેપૂરો આપણે લાભ લેવો જોઈએ, અન્યથા આ મનુષ્ય જીવન ચાલ્યું જશે. લબ્ધવા સુદુર્લભ, 84 લાખ યોનિઓ પછી મનુષ્ય લબ્ધવા સુદુર્લભ અમિલમ, બહુ સંભવા માંડે. અનેક આપણે કૂતરા બન્યા, બિલાડા બન્યા, કાંકા ફરીને આવી આપણે નથી યાદ રહેતું. આ મનુષ્ય જીવન બહુ દુર્લભ છે, તેમાં પણ વિશેષ કરીને ભારતવર્ષમાં જન્મ મળ્યો છે. ભારત ભૂમિ હેલ મનુષ્ય જન્મ યાદ, જન્મ સાર્થક કરી કર પરોપકાર. આપને એક બહુ મોટી જવાબદારી છે. ચૈતન્ય મહાપ્રભુએ આપને બહુ મોટી જવાબદારી આપી છે કે લોકોનો ઉદ્ધાર કરી કર ઉપકાર. પહેલાં આપનો ઉદ્ધાર કરો ને પછી બીજાનો ઉદ્ધાર કરો. તો આપને ભારતવર્ષમાં જન્મ મળ્યો છે અને વિશેષ રૂપથી આપણે ભક્તોના સંઘને કારણે આપણે ભક્તિમાં આવ્યા, કોઈને કોઈ ભક્તના કારણે આપણે ભક્તિમાં આવ્યા છે. સ્વયં કોઈ આવ્યું નથી, કોઈ ભક્ત મળ્યો અને એના સંઘથી આવી આપણે. તો ભક્તના સંઘને કારણે આપણે આ ભક્તિમાં આવ્યા છે, તો એનો ઉપયોગ કરો. ધીરે ધીરે આપણને એ અવસ્થા પ્રાપ્ત થશે, ડાયરેક્ટ નહીં થશે, પણ ભક્તોના સંઘમાં આવશું ને તો ખબર પડશે કે ભક્તિ કેવી રીતે સારી રીતે કરી શકાય, ઉત્તમ ભક્તિ કેવી રીતે કરી શકાય. આપણે ભગવાન પ્રત્યે ફેક થશે કે ભગવાનની ભક્તિ એકલા કરીશું તો મનમાં સંશય થશે કે હું જે કરી રહ્યો છું તે સાચું તો છે ને. મનમાં સંશય થશે કે હું જે હરે કૃષ્ણ મહામંત્ર કરું છું તો શું ખરેખર એ મને કારગર થશે કે નહીં થશે. પણ જ્યારે ભક્તોના સંગમાં કરશું ને તો આપને વિશ્વાસ આવશે, આપના મનમાં જે ડાઉટ્સ હશે ને એ દૂર થઈ જશે. કે
कि कई रीते सारी रीते भगवानी उत्तम भक्ति करी सका ये भक्तों ना संग में सीखी सके से नहीं तो आपने जो जूनू स्टैंडर्ड हे ने जे आपनी जे चेतना ने कारण यू एज रहे पण एक हायर ऑथोरिटी हे ने तो आपने लोग ये सारी रीते करी सकीशू दरेक ने अनुभव हे के अहीं आगे सेंटर पर जो करू करव तो 5 वगे संघ वगी जाए पर जो घरे करे तो 5 जगह 5:30 भी थी जाए 6 थी जाए पण भक्तों संग में रहीशू ने तो ये एक हायर ऑथोरिटी में रहीशू अने ये सीखी सकीशू अने बहु इम्पोर्टंट छे के भक्तों संग में आपने नम्र बनीशू अन्यथा नम्र बनवू बहु अघरू छे हूँ विशेष करीने मारी वात करू छू बहु अघरू छे पण एक भक्तों संग में रहीशू ने तो एक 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 लिमिट में रहीशू एटला माटे भक्तों संग बहु जरूरी छे संगे शक्ति कलयुगे आ युग कलयुग में संग में शक्ति थी आपने भगवान ना धाम में जाई सकी भगवान ना प्रेम प्राप्त करी सकी तो बहुत जरूरी है भक्तों ना संग में आपने साधना करी सकी तू तो आपनो जे विश्वास है ते भगवान प्रति दृढ़ हसे अने भगवानी उत्तम सेवा केवी रीते करवी आपने सीखी सकीशू एक भक्त बीजा भक्त ने शीखवशे श्रीमद भागवतम में 11मा स्कंद में तीजा अध्याय ने 30मा श्लोक में बहुत सुंदर तात्पर्य लखेलू है कई है कि मैं तो इंद्रिय तृप्ति छोड़ी दीधी हवे तमे पण छोड़ी दो तो भक्तों ना संग में आपने एक बीजा भक्त थी सीखी सकीशू आपणे आपणा में अनर्थ आपने अनर्थ थी भरेला पड़ेला है पण मुख्य वस्तु शू कि आपने आपने स्वीकार नहीं करता कि मारा में अनर्थ है पण भक्तों ना संग में रहीशू ने तो आपने मारी बची सकीशू भक्त आपने बताओ कि आ अनर्थ है तो अमारी निकल सत्युग नहीं कि एकला भक्ति करवा ध्यान करशू तो थसे नहीं सत्युग में भी ध्यान करता पर भी फॉल डाउन थी जवात पण कलयुग में बहु विशेष लाभ मळ्यो छे तो विशेष ए लाभ नो उपयोग करो आपने जोईशू के आटला बड़ा भक्तों भगवान नी सेवा में लागेला छे तो आपने भगवान प्रति आदर भाव वधशे घणी वार आपने जोईए छे के विदेशी भक्तों प्रचार करता जोई तो जे भारतवर्षना लोको विचारे कि आटला गोराओ भक्ति करता थई गया अमे अहींया छे तो इने पण मन थशे भक्ति करवानो अने भक्ति करवा भगवानना भक्तो भक्ति प्रदान करे छे કે ભગવાન ભાઈ ભક્તિ પ્રદાન નથી કારણ કે ભગવાન બંધાઈ જાય પણ ભગવાનના ભક્ત ભક્તિ પ્રદાન કરે છે અને કઈ રીતે ભક્તિ કરતાથી કેવી રીતે ટીમવર્ક આપણે શીખી શકીએ છીએ કે ભક્તોના સંગમાં રહીને કેવી રીતે ટીમવર્ક કરી શકીએ આપણે જોઈએ છે કે ગુરુ મહારાજાનો કેટલી બધી સેવા હોય પણ ભક્તોના સંગમાં એ કેટલી આસાનીથી પૂરી થઈ જાય જ્યારે ઘરે એક નાનો ફંક્શન પણ કરવું હોય તો કેટલી બધી મહેનત કરવી પડે અહીંયા રોજ સેન્ટર ઉપર 30-40-50 ભક્તોનો પ્રસાદ બને છે જો ઘરે 30 ભક્તોને જમવા બોલાવવાનો હોય તો કેટલું ટેન્શન અઠવાડિયા 10 દિવસથી ટેન્શન હોય પણ ભક્તોના સંગમાં ઇઝીલી પતી જાય તો એ રીતે આપણે ભક્તોના સંગમાં રહેવું તો આપણે શીખી શકું અને ભગવાન પણ એ રીતે પ્રસન્ન થાય છે કે આપણે કેટલા ભક્તોને અંદર જોડીએ છીએ આ મુમેન્ટમાં એની સેવામાં તો ભગવાન એટલા પ્રસન્ન થાય છે તો જેટલા પણ મળે એને કહેવું જોઈએ કે આવો પ્રચાર ભગવાનની સેવામાં લાગો કંઈક ને કંઈક સેવામાં લાગો નાની નાની સેવામાં લાગો ભક્તોને જો આપણે નાની નાની સેવામાં લગાવશો તો ધીરે ધીરે એ શુદ્ધ ભક્ત બની જશે ભલે અત્યારે નથી કરી શકતો પણ કોઈક ને કોઈક સેવામાં લગાવશું ને તો એ ધીરે ધીરે શુદ્ધ ભક્ત બની સેવા કરવા માત્રથી એની શુદ્ધિકરણ થશે અને એને ભગવાન પ્રત્યે એનું આકર્ષણ વધી જશે તો ભગવાનના ભક્તોના સંગમાં રહીને ભક્તિ કરીશું તો ધીરે ધીરે આપણે પણ શુદ્ધ થઈ જઈશું અત્યારે આપની અવસ્થા એટલી શુદ્ધ નથી પણ ભક્તોના સંગમાં રહેવા માત્રથી આપણે શુદ્ધ છીએ આપને બહુ ભાગ્ય છે કે આપને આ સેન્ટર મળ્યું છે તે દિવસે મેં નહીં કહ્યું પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપના થાય સંભવામી યુગે યુગે
तो शुद्ध भक्तों माटे पण आ परित्राणायन साधु नाम आ बहारना कलशोथी बचवा माटे आ सेंटर छे परित्राणायन शुद्ध भक्तों ना भेगा करवा माटे परित्राण विनाशाय दुष्कृताम अहींयाथी शीखीने प्रचार करवा माटे शीखो अहींयाथी शीखीने बहारजीने प्रचार करवानो छे विनाश आसुरी प्रवृत्तिना लोकोने नो विनाश करवानो छे प्रचार माध्यमथी અને લોકોને ધર્મ સંસ્થાપન લોકોને કહેવાનું છે કે ખ્રિસ્તસ તો ભગવાન સ્વયં ધર્મ સંસ્થાપના થાય તો આપને લોકોને આ સેન્ટર મળ્યું છે તો અહીંયાથી શક્તિ પ્રાપ્ત કરવાની છે આપને લોકોએ બધા ભક્તોએ સાથે મળીને અને બહાર જઈને પ્રચાર કરવાનો છે હરે કૃષ્ણ તો અહીંયા પૂછે જિજ્ઞાસા કરે છે અને આના પછીના શ્લોકમાં આવશે કે યુધિષ્ઠિર મહારાજ જિજ્ઞાસા કરે છે હરે કૃષ્ણ